જામનગર જિલ્લા પંચાયત દ્વારા ક્ષતિગ્રસ્ત થયેલા 193 ગામના ચેકડેમ અને તળાવની દરખાસ્ત રાજ્ય સરકારમાં કરેલું હતું, પરંતુ આ દરખાસ્ત રાજ્ય સરકારે મંજૂર ના કરતા ખેડૂતોને સિંચાઈ માટે ખૂબ મુશ્કેલી ઊભી થશે। જામનગર જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાના 193 ગામડાના ચેકડેમોને તળાવો રિપેર કરાવવા દરખાસ્ત રાજ્ય સરકારમાં કરવામાં આવી હતી। જિલ્લાના સિંચાઈ સમિતિના અધ્યક્ષ વશમરામભાઈ આહિરે જણાવ્યું કે ખેડૂતોને સિંચાઈ માટે મુશ્કેલી ન પડે તે માટે રૂપિયા 16.65 કરોડની દરખાસ્ત સિંચાઈ વિભાગ ગાંધીનગરને કરવામાં આવી હતી, પરંતુ ચોમાસું બેસી ગયું હોય છતાં રાજ્ય સરકાર દ્વારા આ દરખાસ્તને મંજૂરી આપવામાં આવી નથી, જેના પરિણામે વહેલા દરખાસ્તનું મહત્વ આ ખેડૂત વિરોધી સરકાર સમજી શકી નથી, જેનાથી સીધું નુકસાન ખેડૂતોને સિંચાઈ માટે થશે। જામનગર જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લાના ચેકડેમોના મરામત કામના ટેન્ડરની કાર્યવાહી હાલ પૂર્ણ થવાની તૈયારીમાં છે। ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયેલ એજન્સી મારફત આ કામ ઝડપથી પૂર્ણ થાય તેવા પ્રયાસો કરાશે અને ચોમાસા પહેલા ચેકડેમોનું મરામત કામ પૂર્ણ થાય તેવા પ્રયાસો હાથ ધરાશે। આમ જામનગર જિલ્લાના ચેકડેમો અને તળાવોની મરામતનું કામ માટે ગ્રાન્ટની જોગવાઈ પણ કરી દેવામાં આવી છે। આપણા પાસે જામનગર જિલ્લાના 178 ચેકડેમો છે અને 24ના આપણે મંજૂરી આપી દીધી છે અને એ કામગીરી હાથ ઉપર લેવાની છે તાત્કાલિક। નહીં, ફંડ ફાળવે જ છે, ગ્રાન્ટ તો આપે જ છે, સરકાર આપશે। અંદાજિત 24 માટે 37 લાખ જેટલું ખર્ચ છે, 36-37 લાખ જેટલું ખર્ચ થવાની શક્યતા છે અંદાજો, અને બાકીના કામોના અંદાજો હવે અત્યારે બનાવી રહ્યા છે, એટલે બને એટલે ખ્યાલ આવે છે તે એનાથી સારો એવો ફાયદો થાય એવું છે, કેમ કે આ કામગીરી જળસંચય માટેની જ છે। ચેકડેમમાં પાણી લીકેજ થઈ જતું હોય એટલે પાણી રહેતું નથી, એટલે આપણે કામગીરી જળસંચય માટેની જ કામગીરી કરી રહ્યા છીએ। હા, વહીવટી મંજૂરી મળી ગઈ છે, એટલે પ્રક્રિયામાં છે, ટેન્ડર પ્રક્રિયા અને એસ્ટિમેટ બનાવીને એની તાંત્રિક મંજૂરી, એની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે, તાંત્રિક મંજૂરી અને વહીવટી મંજૂરી મેળવીને આગળની કામગીરી હવે કરી રહ્યા છે। હા, એ શક્યતા અમે છીએ। રાજ્ય સરકારના સિંચાઈ વિભાગની ઢીલી નીતિને લઈને ચેકડેમોનું મરામત કામ તો અધૂરું રહેશે, સાથે ખેડૂતોને સિંચાઈ માટે પાણી નહીં મળે તે વાત પણ નક્કી છે। સલમાન ખાન, CN24 ન્યૂઝ, જામનગર।